નમસ્તે, હું વૈદ હિતેશ ચૌહાણ ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટરમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું। આજે આપણે એક ક્રિટિકલ કેસ વિશે વાત કરવાના છીએ। આપણી સાથે છે સિકંદરભાઈ પઠાણ। એમની ઉંમર 58 વર્ષની છે અને જૂન મહિનાની 7મી તારીખે 2020 પહેલી વખત ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટરમાં આવ્યા હતા। એમને કમરના મણકાની ગાદીની તકલીફ હતી। ત્રીજા ચોથા મણકા વચ્ચેની ગાદી બહાર આવી ગઈ હતી અને એના લીધે કમરમાં સખત દુખાવો, પગમાં સખત દુખાવો હતો। બિલકુલ ચાલી ના શકાય એવી પરિસ્થિતિ હતી। બેલેન્સ પણ નહોતું રહેતું અને કન્ડિશન એટલી ખરાબ હતી કે એમના પંજા અને આંગળીઓ, જમણા પગના પંજા અને આંગળીઓની મૂવમેન્ટ એટલે કે હલનચલન પણ બિલકુલ બંધ થઈ ગયું હતું। ઓપરેશન માટેની એમને એડવાઇસ હતી। 2 ઓર્થોપેડિક ડૉક્ટર, સ્પાઇન સર્જન એમને કન્સલ્ટ કર્યા, MRI કરાવ્યો અને MRI પ્રમાણે એમને ઓપરેશનની સલાહ આપવામાં આવી અને ઓપરેશન પછી પણ બિલકુલ સારું થઈ જશે એવી કોઈ ગેરંટી નહીં અને થોડી ઘણી તકલીફ તો રહેશે જ એવી સ્પાઇન સર્જને એડવાઇસ આપી હતી। પરંતુ ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટરમાં ફક્ત 3 જ મહિનાની અગ્નિકર્મ અને આયુર્વેદ સારવાર બાદ અત્યારે સિકંદરભાઈ 90% કરતાં વધારે રાહત સાથે બિલકુલ સ્વસ્થ માણસની જેમ ચાલી શકે છે, હરીફરી શકે છે, બેસી શકે છે, ઊભા રહી શકે છે। એમનો દુખાવો બિલકુલ ઓછો થઈ ગયો છે અને પગની અને પંજાની જે મૂવમેન્ટ જતી રહી હતી, હલનચલન બંધ થઈ ગયું હતું પંજા અને આંગળીઓનું, એ પણ અત્યારે સંપૂર્ણ રીતે પાછું આવી ગયું છે। અગ્નિકર્મ અને આયુર્વેદ સારવારથી આટલું સરસ અને ઝડપથી પરિણામ ઓપરેશન વગર એમને મળ્યું છે। આપણે એમની પાસેથી જ જાણીએ કે એમને કેવી પરિસ્થિતિમાં ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટરમાં આવ્યા હતા અને અગ્નિકર્મ સારવાર બાદ અત્યારે એમને કેટલી રાહત છે। મારું નામ સિકંદર ખાન પઠાણ, હું કલોલ ગાંધીનગર જિલ્લામાંથી આવું છું। મારી ઉંમર 58 વર્ષની છે। લોકડાઉન હતો પણ અમારી ફેક્ટરી ચાલુ હતી, નોકરી જતો હતો, બરાબર। ત્યાં મેં વજન ઉપાડી લીધું એકદમ, આજકાલથી વજન ઉપડી ગયું એટલે મારા કમરનો દુખાવો ચાલુ થઈ ગયો હતો। એટલે મેં એટલું બધું સામાન્ય સમજીને કંઈ વાત વધારે ના ગણ્યું, પણ પછી નોર્મલી ડૉક્ટર જોડે દવા લાવ્યો, મને સારું ના થયું। એ પછી મેં ઓર્થોપેથિક જોડે ગયો તો એમણે મને 10 દિવસની દવા આપી, એનાથી કોઈ ફાયદો ના થયો। પછી બીજા ડૉક્ટર જોડે ગયો તો એમને મને MRI કરવાનું કીધું। MRI કરાવી મેં તો ડૉક્ટર સાહેબ કે તમારું ઓપરેશન કરવું પડશે, મણકાની ગાદી તમારી ફાટી ગઈ છે। અને મને દુખાવો સખત થવા માંડ્યો હતો અને તકલીફ વધતી જતી હતી અને મારા જમણા પગમાં તકલીફ વધી ગઈ હતી। યાની કે પગમાં મારો આખો પગ નીચેનો પંજાનો ભાગ હતો એ મારો ફેલ થવા માંડ્યો હતો, એટલે મતલબ કોઈ મુવમેન્ટ જ નથી એમ, આંગળીઓ, પંજાનો ભાગ। મારે ના ઊભું રહેવાય ના બેઠી રહેવાય, બેસવામાં બેસીને ઊભા થવામાં મારે તકલીફ, ટેકા વગર બિલકુલ નામથી ઊભું ના થવાય। બેસી રહું તો મારાથી લગભગ બેસાય નહીં, સૂઈ રહું તો થોડો ઘણો આરામ રહે, પણ પડખું ફેરવવું હોય તો મારાથી પડખું નથી ફેરવાતું, કારણ કે તકલીફ મને બહુ જ થતી હતી, કમરની તકલીફ બહુ વધી ગઈ હતી। પછી મેં બીજા ડૉક્ટર સાહેબ જોડે મહેસાણા ગયો। મહેસાણાવાળા ડૉક્ટર સાહેબે મને એમ જ કીધું કે તમારો પગ લકવાની અસર ચાલુ થઈ ગઈ છે પગની, એટલે તમારું ઓપરેશન જરૂરી છે જ। Here we have the MRI plate of Mr. Sikandarbai Pathan. It is 21st of May 2020 and here we can see the big disc bulge at L3-L4 here, L3-L4 and L4-L5 also there is disc bulge out here. We can see clearly here and here. We can see on the myelo, see total block at L3-L4 and there is also compression at L4-L5 level. It is complete myelo block. Here we are having the report. It says diffuse posterior bulging with posterior and bilateral paracentral protrusion of L3-L4 disc with annular tear with mild cranial and caudal subligamentous migration, and that is causing central and bilateral lateral recess stenosis, and there is also L4-L5 diffuse posterior bulge. મારા ઘરે એક મિત્ર મારી ખબર કાઢવા માટે આવ્યો, મને એવી ખબર પડી કે આવી તકલીફ છે, એટલે મારા મિત્ર તે એમને મને તમારા અગ્નિકર્મનું અહીંના અગ્નિકર્મનું મને સરનામું આપ્યું। એ મારો મિત્ર કહે છે એમ
કે મને જે અગ્નિકર્મમાં ગયો એ પહેલાં મને જે પીડા હતી જે તકલીફ હતી મને ત્યાંથી દૂર થઈ ગઈ છે. એક વખત તમે ત્યાંય જઈ આવો. તો હું પછી સાહેબ અહીં આવ્યો. અગ્નિકર્મ મને જે ચાલુ કર્યું મને સાહેબે અહીં અગ્નિકર્મમાં, એ પછી લગભગ અઠવાડિયા પછી જ મને થોડી રિકવરી થવા માંડી. યાને કે મને દુખાવો થોડો ઓછો થવા માંડ્યો. પગની મૂવમેન્ટ હતી, આંગળીની મૂવમેન્ટ હતી જે ગયેલી હતી એ મને એમ થોડી રિકવરી પાછી આવવા માંડી લગભગ 10 દિવસ પછીમાં. અને લગભગ 1.5 મહિનામાં તો મને પગની રિકવરી કમ્પ્લીટ પાછી આવી ગઈ હતી. આંગળીઓની તો 90% જેવી 80% જેવી પાછી આવી ગઈ હતી. પછી મેં સાહેબે મને કીધું કે તમે ધીરે ધીરે ચાલો. તો હું ચાલવાની કોશિશ કરી. તો લગભગ પહેલાં મને થોડું ચલાતું હતું, 5 કિલોમીટર અડધો કિલોમીટર જેવું ચાલતું હતું. અને આજ 3 મહિના પછી 3 મહિનાની અંદર 2.5 મહિને તો હું લગભગ 1 કિલોમીટર જેવું ચાલતો થઈ ગયો. 3 મહિના પછી હું લગભગ 2 કિલોમીટર જેવું ચાલતો થઈ ગયો. ઉઠવા બેસવામાં કોઈ જાતની તકલીફ નહીં. સૂવામાં તકલીફ છે, ના ઉઠવા બેસવામાં તકલીફ છે, ના હરવા ફરવામાં તકલીફ છે. મને ગમે ત્યાં ફરી શકું છું. હાલ છૂટો બિલકુલ ફ્રી ઓફ. અને 90% જેટલું મને લગભગ હાલ રિકવરી લાગી છે. મને કોઈ જાતની અત્યારે હાલ તકલીફ નથી સાહેબ. પહેલાં જે ચાલી નતો શકતો, ઊભો નતો થઈ શકતો, બેસી નતો શકતો, એના બદલે અત્યારે મને કોઈ પણ જાતનો દુખાવો નથી, કોઈ પણ જાતની તકલીફ નથી. હું આરામથી ઊભો થઈ શકું, આરામથી બેસી શકું, આરામથી ચાલી શકું. અને જેટલું ચાલવું લગભગ 2 કિલોમીટર જેવું ચાલી શકું છું. અત્યારે ઊભા થઈને ચાલી શકું છું અને મન ફાવે ફરી શકું, હરી ફરી શકું. પહેલાં ટેકા વગર ચાલી નતો શકતો. અત્યારે કોઈ દુખાવો એવું કશું નહીં સર. અત્યારે સરસ ચલાય છે. અત્યારે સરસ ચલાય છે. કોઈ જાતની કોઈ તકલીફ નથી. બેસવામાં, ઊભા થવામાં, ચાલવામાં, સૂવામાં, બેસવામાં કોઈ જાતની તકલીફ નથી. અત્યારે ગમે એમ બેસી શકું છું, ગમે એમ ઊભો થઈ શકું. ટેકા વગર બિલકુલ ચાલે. પગની મારા મૂવમેન્ટ બિલકુલ જતી રહેતી, બધી આવી ગઈ છે કમ્પ્લીટ. ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટર વિશે તો સાહેબ મારા જોડે કોઈ અલ્ફાજ નથી કે હું એમને કહી શકું કે આટલું સારું નિદાન, આટલું સરસ નિદાન. જે બીજા ડૉક્ટરો મને ઓપરેશનનું કહેતા હતા, જે મને આજે, અને એ 100% મને ગેરંટીનું નહોતા કહેતા ઓપરેશન પછી એ મને તકલીફ રહેશે, તમારી ચાલવાની પરિસ્થિતિમાં 70% જેવી રહેશે, તમને દુખાવો કન્ટિન્યુ રહેવાનો, અમુક કામ કરો તો દુખાવો રહેશે, એવું બધું મને કહેતા હતા. પણ સાહેબ મને અગ્નિકર્મમાં આવ્યા પછી એ મને હાલ અનુભવ 100% કહે છે કે મને 100% સારું થઈ ગયું. અને આજ પછી જો મારો કોઈ એવો સંબંધી, મિત્ર, કોઈ ભાઈબંધ, દોસ્ત એમને આવી કોઈ તકલીફ હોય તો હું એમને એક જ સલાહ અગ્નિકર્મ વિશે આપી શકું કે ભાઈ તું બીજે ક્યાંય પૈસા બગાડતો નહીં, બીજે ક્યાંય જતો નહીં. પહેલાં સ્ટાર્ટિંગ અગ્નિકર્મ જઈ આવ્યા તો જ તમારે કોઈ જાતની કોઈ આડઅસરવાળી દવા નથી કે ના કોઈ તકલીફવાળી કોઈ વસ્તુ છે ત્યાં. વગર ઓપરેશને ને વગર કોઈ દવાએ, કોઈ વગર ઇન્જેક્શને તમારે સારું ત્યાં રિકવરી મળી જશે તમને.